હોસ્પિટલ માં આગ લાગવાનો જે મામલો છે તેમાં આગ લાગવાની ઘટનામાં પોલીસ દાખલ કરશે ગુનો. પોલીસ એફએસએલ રિપોર્ટની જોઈ રહી છે રાહ. એફએસએલ રિપોર્ટ બાદ દાખલ કરશે ગુનો. પોલીસ દાખલ કરશે ગુનો. સ્ટે હોસ્પિટલનો જે અગ્નિકાંડ છે અમદાવાદની સ્ટે હોસ્પિટલમાં આગ લાગવાનો જે મામલો છે એફએસએલ રિપોર્ટની રાહમાં છે પોલીસ. ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવશે. તો જે રીતે 8 જેટલા દર્દીઓના મૃત્યુ થયા છે પરોઢી એટલે કે વહેલી સવારે 3:30 વાગે આગની ઘટના ઘટી હતી અમદાવાદના નવરંગપુરામાં આવેલ શ્રી હોસ્પિટલમાં. એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ પોલીસ દાખલ કરશે ગુનો. તો સવારે પરિવારજનો તેમજ પોલીસ વચ્ચે પણ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. તો આ વિશે વધુ માહિતી મારે સંવાદદાતા અનિતા પટણી જોડાઈ ચુક્યા છે. અનિતા, જણાવશો કે જે રીતે સમગ્ર તંત્ર અત્યારે હાલમાં સફાળું જાગ્યું છે, અલગ અલગ હોસ્પિટલમાં પણ ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા એફએસએલ જે રીતે ગુનો દાખલ કરવામાં આવશે એફએસએલ તપાસ બાદ, શું છે વધુ અપડેટ? જી પ્રતિપાલ, જે શ્રેય હોસ્પિટલની અંદર જે દુર્ઘટના ઘટી હતી આગના કારણે 8 જેટલા જે કોરોનાના દર્દીના મોત થયા હતા. આ સમગ્ર ઘટનાની અંદર બેદરકારી કોની છે, કારણ કે હોસ્પિટલના સંચાલકોને લઈને કેવા પ્રકારની બેદરકારી છે તેને લઈને હાલ તો એફએસએલના રિપોર્ટ બાદ પોલીસ વધુ એક ગુનો દાખલ કરે તેવી શક્યતા અત્યારે અધિકારીઓ વ્યક્ત કરી છે. હાલ તો એફએસએલની જે 4 જેટલી જે ટીમો જે છે તે આખી હોસ્પિટલની અંદર વિઝિટ કરી હતી અને સર્ચ કર્યું હતું, તમામ જુદા જુદા નમૂના પણ લીધા હતા. તાજેતરમાં જે હમણાં જે ઘટનાઓ બની હતી તેના પણ રિપોર્ટ મેળવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે અત્યારે જે તપાસ પંચની જે ટીમ છે તેને પણ હોસ્પિટલની મુલાકાત લીધી હતી, સમગ્ર ઘટનાક્રમનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ ઉપરાંત જે પોલીસ અધિકારીઓ જે સંચાલક છે જે ભરત મહંત તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે, કારણ કે હોસ્પિટલના 4 ટ્રસ્ટીઓ છે તેઓની કેવા પ્રકારની ભૂમિકા હતી અને એનઓસી વગર ફાયર સેફટીની એનઓસી વગર જ્યારે આ હોસ્પિટલ ચાલી રહી હતી તો તેની પાછળ કોની કોની બેદરકારી છે તે તમામ મુદ્દે હાલ તો પોલીસ દ્વારા જે પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ જે પોલીસ ઉચ્ચ અધિકારી સાથે જે વાતચીત થઈ તે પ્રમાણે તેઓના જણાવ્યા પ્રમાણે જ્યારે એફએસએલની રિપોર્ટમાં જ્યારે સામે આવશે જો કોઈ બેદરકારી ખુલશે તો આ મુદ્દે જે સંચાલકો છે તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવી શકશે, કારણ કે 8 નિર્દોષ લોકોના મૃત્યુ થઈ છે. તો ક્યાંક ને ક્યાંક જે પ્રકારે હોસ્પિટલ તંત્રની જે બેદરકારી છે તે સ્પષ્ટ થઈ રહી છે. સાથે આ સમગ્ર જે COVID-19 જ્યારે હોસ્પિટલ તરીકે જાહેર કરવામાં આવી તો કોર્પોરેશનની ટીમ દ્વારા એનઓસી મેળવવામાં આવી હતી કે નહીં અને હોસ્પિટલમાં કેવા પ્રકારની સુવિધા છે તેની વિઝિટ કરવામાં આવી હતી કે નહીં તે તમામ મુદ્દે હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. તો જે પ્રકારે અત્યારે હાલ તપાસમાં સામે આવી રહી છે તો હોસ્પિટલના સંચાલકોની જે બેદરકારીની સાથે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનની જે ટીમ પણ આજે આ સમગ્ર ભૂમિકામાં સંડોવાયેલી હોવાની પણ સામે આવી રહી છે. હાલ તો પોલીસ અધિકારીઓ અત્યારે જે એફએસએલના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. એફએસએલના રિપોર્ટ બદલ પછી જે આ તમામ જે સંચાલકો જેની બેદરકારી છે તેની વિરુદ્ધ બેદરકારીને લઈને ગુનો દાખલ થઈ શકે છે. જી અનિતા, જે રીતે અગ્નિકાંડ સર્જાયો છે જેમાં 9 જેટલા જે 8 જેટલા જે દર્દીઓ છે તેઓ મૃત્યુ પામ્યા છે, એફએસએલ તપાસ બાદ પોલીસ જે છે તે ગુનો નોંધવાની છે. પરંતુ ખાસ કરીને જે ટ્રસ્ટી છે સંચાલક છે તેઓના વિરુદ્ધ આગળ કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે, પોલીસ તપાસ કઈ દિશામાં આગળ વધી રહી છે, તેઓનું શું કોઈ ભાળ મળી છે કે કેમ? હજી ખાસ તો પ્રતિપાલ, જે પ્રકારે અત્યારે હાલ સમગ્ર જે અગ્નિકાંડ જે સામે આવ્યો છે તેમાં જે સંચાલક છે જે ભરત મહંત તેની પોલીસ દ્વારા અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમની પૂછપરછમાં સામે આવ્યું કે આ શ્રી હોસ્પિટલના જે વધુ 3 જે ટ્રસ્ટીઓ છે જેમાં જે એક ડોક્ટર જે ડોક્ટર જે અન્ય જે 3 ડોક્ટરો છે જેમાં જે ભરતભાઈ જે છે તેના બનેવી કૃતિપાલનો સમાવેશ થાય છે, સાથે એક ડોક્ટર તરંગનો પણ સમાવેશ થાય છે. આજે તમામ ડોક્ટરોની કેવા પ્રકારની ભૂમિકા છે તેને લઈને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે અત્યારે હાલ ભરત મહંતની પૂછપરછમાં જે ખુલાસા થઈ રહ્યા છે કે આ હોસ્પિટલની અંદર તેઓ એનઓસી મેળવી હતી પરંતુ તેના રિન્યુ કરાયા હતા કે નહીં અને કઈ ગાઈડલાઇન હેઠળ આ હોસ્પિટલને COVID-19 તરીકે જે મંજૂરી આપવામાં આવી હતી તે તમામ મુદ્દે પણ અત્યારે હાલ પ્રશ્નો ઉઠી રહ્યા છે, તેની પણ તપાસ કરવામાં આવી છે. જ્યારે અન્ય ટ્રસ્ટીઓની વાત કરવામાં આવે તો જે પ્રકારે જે ડોક્ટર જે ક્રિટિપાલ છે તેઓની અત્યારે હાલ એ પોતે જ કોરોના
કોરોના પેશન્ટ હોવાના કારણે પોલીસ તેમની પૂછપરછ નથી કરી શકતી. આ ઉપરાંત જે અન્ય જે ડોક્ટર છે ભાર્ગવભાઈ, તેઓ કેન્સર નામ દર્દી છે, જેથી તેમની પણ પૂછપરછ હજી સુધી નથી થઈ શકી. જ્યારે ડોક્ટર તરંગ પટેલ જે પોતે પણ આ હોસ્પિટલના ટ્રસ્ટી છે, તેઓની પૂછપરછ માટે પણ અત્યારે હાલ પોલીસ કાર્યવાહી હાથ ધરી રહી છે. મહત્વનું છે કે અત્યારે હાલ સમગ્ર કેસની જે તપાસ જે છે એફએસએલના રિપોર્ટ પર જ અટકી છે, સાથે ફાયર બ્રિગેડની પાસે બી એનઓસીને લઈને પણ અત્યારે હાલ સર્ટિફિકેટ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યો છે. તો સૌથી મહત્વનો મુદ્દો છે કે જ્યારે આગની ઘટના બની છે તો કોની કોની બેદરકારી છે, કારણ કે હોસ્પિટલની જે પરિસ્થિતિ હતી, અંદરનો જે દ્રશ્યો જે સામે આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક જે હોસ્પિટલના સંચાલકોની બેદરકારી સ્પષ્ટ થઈ રહી છે. ફાયર સેફટીનો અભાવ છે, થંભ જે ડોર હતો જેના કારણે જે દર્દીઓ છે તે બહાર નથી નીકળી શક્યા તેવું પણ સામે આવી રહ્યું છે. તો અનેક બેદરકારી અત્યારે હાલ સામે તો આવી રહી છે, પરંતુ એફએસએલના રિપોર્ટ બાદ પોલીસ આ સમગ્ર મામલે ગુનો દાખલ કરી શકે છે. જી આભાર અનિતા સમગ્ર માહિતી બદલ.